नमस्कार विद्यार्थी मित्रों, हूँ घनश्याम भाई पटेल। धोरण 10 एनसीईआरटी नवो जे अपने कोर्स आवी गयो छे अमल में, एना साइंस एंड टेक्नोलॉजी ना प्रथम चैप्टर जे छे एनी अपने समझूती प्राप्त करशू। नवा जे प्रश्ननी अपनी जे मेथड जे बदलाई गई चूकी छे, नवी पेपर स्टाइल आवी चूकी छे, एमा चार सेक्शन में अपने विज्ञाननी पेपर स्टाइल ने विभाजित करेल छे। मित्रों, आपणा जूना जे विज्ञाननो कोर्स हतो एमा कुल 18 चेप्टर हता। हवे नवा जे सिलेबसनी अंदर सरकार श्री द्वारा जे खूब ज विचारपूर्वक एमने फेरफार करेला छे, नवी गतिविधियों ने ध्यान में राखी जे फेरफार करेला छे, एमा 16 चेप्टर एमने व्यवस्थित रीते संपूर्ण रीते आयोजनबद्ध एमने टेक्स्टबुकनी अंदर समावेश करेल छे, जेमा जूना कोर्सना अमुक प्रकरणोने बाद करता एमने नवे आधुनिक टेक्नोलॉजीने ध्यानमां राखी अने आपणे आपणा जे आ नवा कोर्सनी अंदर सरस मजानुं आयोजनबद्ध प्रकरणवाइज केमिस्ट्री फिजिक्स अने बायोलॉजीनું आयोजन सुदृढ आयोजन करेल छे। मित्रों, एमांथी आपणे प्रकरण जे पहेलुं छे एनी चर्चा करवाना छीए, परंतु नवी जे आपणी बोर्डनी पेपर स्टाइल आई गई चूकी छे अत्यारे, एमां सेक्शन ए, सेक्शन बी, सेक्शन सी अने सेक्शन डी में 80 गुणनी पेपर स्टाइल सरकारशी द्वारा आपणे ऑलरेडी मार्च 2020 अमलमां मूकी दीधेल छे, જેનું એક વખતની આપણી પેપરની પરીક્ષા પણ લેવાઈ ચૂકી છે। માર્ચ 2020માં બોર્ડની પેપર સ્ટાઇલ પ્રમાણે નવી મેથડથી આપણી આ પરીક્ષા પદ્ધતિ અમલમાં આવી ચૂકી છે। મિત્રો, 16 ચેપ્ટરના ગુણભાર પ્રમાણે અહીંયા સેક્શન એ આપણે 16 માર્કનો પૂછાય છે। વિજ્ઞાન અને ટેકનોલોજીમાં 16 માર્કનો સેક્શન એ જે પૂછાય છે એમાં MCQ પણ પૂછાઈ શકે, ખાલી જગ્યા પણ પૂછાઈ શકે, ખરા ખોટા પણ પૂછાય છે અને એક વાક્યના પ્રશ્ન પણ પૂછાય છે, પણ બધાનો ગુણભાર એક એક ગુણનો રહેશે। એટલે દરેક 16 ચેપ્ટરના મુખ્ય જે બાબતોને ધ્યાનમાં રાખી એક એક ગુણના અમુક પ્રશ્નો આમાં સેક્શનમાં પૂછાય છે। સેક્શન બીની અંદર આપણે 2 માર્કના પ્રશ્ન પૂછાય છે। અહીંયા મિત્રો, આજે 2 માર્કના પ્રશ્ન પૂછાય છે આપણે। 20 ગુણનો આપ સેક્શન બી જે 2 ગુણના પ્રશ્ન જેમાં તમને ક્યાંક આંતરિક પ્રશ્ન પણ પૂછાઈ શકે। સેક્શન સીની અંદર અહીંયા આપણે જે પ્રશ્ન પૂછાય છે સેક્શન સીમાં, તો સેક્શન સીમાં પણ 6 પ્રશ્ન પણ પૂછાય છે અને 6 × 18 ગુણનો ઈ પણ પ્રશ્ન છે, પણ નવી જે મેથડ પ્રમાણે એમાં પણ ફેરફાર કરેલા છે। અહીંયા મિત્રો, આપણે સેક્શન ડીમાં પણ 4 ગુણના પ્રશ્ન છે, સેક્શન સીમાં 3 માર્કના પ્રશ્ન છે, આવી રીતે આ જે મેથડ પ્રમાણે એમાં આંતરિક પ્રશ્નની પણ જોગવાઈ કરેલ છે। મિત્રો, કેમિસ્ટ્રી ફિઝિક્સ અને બાયોલોજીમાં આપણે આ જે પ્રશ્ન પૂછાવાના છે એને આપણે ટોપિક પ્રમાણે પ્રકરણવાઈઝ એને આપણે સમજૂતી પ્રાપ્ત કરવાના છીએ। તો મિત્રો, આપણે દરેક શરૂઆત પ્રકરણ 1 જ કરશું। તો પ્રકરણ 1ની આપણે જે શરૂઆત કરવાના છીએ મિત્રો, પ્રકરણ 1 છે એ બોર્ડમાં લખેલ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, જેનો ગુણભાર 4 ગુણનો છે। મિત્રો, અહીંયા 4 ગુણના ગુણભારની અંદર આપણે બોર્ડના નવી જે પેપર સ્ટાઇલ આવી ચૂકી છે એમાં 4 ગુણમાંથી સેક્શન એમાં 1 ગુણનો 1 પ્રશ્ન પૂછા છે। હવે મિત્રો, એ 1 ગુણનો પ્રશ્ન
एमसीक्यू होई शके, एक वाक्यनो प्रश्न पण होई शके, खरु खोटू पण होई शके, अथवा खाली जग्या पण होई शके, एमा कोई अपवाद नथी। गमे ते टूंकमां एनो गुणभार रहेशे, एक गुण रहेशे। बीजू मित्रों, सेक्शन सी मां त्रण गुणनो एक प्रश्न पूछाय छे। त्रण गुणनो जे एक प्रश्न पूछा छे तो अहींया कुल टोटल चार गुणनो गुणभार आ प्रकरणनो रहेशे। केमिस्ट्रीनो आ प्रथम प्रकरण छे, रासायणिक प्रक्रियाओ अने समीकरणो। मित्रों, आ केमिकल फ्रेक्शन एंड इक्वेशन्स आ जे प्रकरण छे, चार गुणनो अपने बोर्डना परीक्षा पद्धति प्रमाणे अमल में आवेल छे। तो चलो मित्रों, अपने प्रकरण की शुरुआत करिए। मित्रों, अँ शब्द अपने प्रथम आपो छे रासायणिक प्रक्रियाओ। समीकरण की बात तो आप पछी करशुं। मित्रों, आ रासायणिक प्रक्रियाओ जे छे ये रोजिंदा जीवन में बनती घटनाओ है, आप एवं विचारी सकी। मित्रों, तमे सवारे जारे उठो छो अने रात्रे सूवो छो त्या सुधी में तमने एवं दिवस दरमियान एवं क्या तमने एवं लागे छे के तमारी नजर समक्ष एवी कई भी घटना घटी रही छे जेना द्वारा तमने एवं लागे छे के तेमा कोई स्वरूप में अथवा कोई बाबत में फेरफार थई रह्यो होय तमारी नजर समक्ष। मित्रों, तमारा घरे लोखंडना दरवाजा होई शके, लोखंडनी बारी तमे घरे कदाच यूज करता होय, घरे धातुओनुं कोई मटीरियल्स होय, कोई पात्र होय, तमे ज्यारे एने खरीद करो छो त्यारे तमने एकदम नवी अवस्थामां जोवा मळे छे। परंतु જ્યારે આપણે ઘરે વસાવીએ અમુક સમય જાય, લોખંડનો દરવાજો તમે નવો બનાવો રહો છો, એને કલરકામ કરો છો, અમુક વર્ષો વીતીએ, વરસાદ, તડકો, ભેજ, પાણી આ બધાનો જ્યારે સંપર્ક થાય છે લોખંડની સપાટી ઉપર, ત્યારે મિત્રો તમને વર્ષે બે વર્ષે કોઈ દરવાજા ઉપર કંઈ ફેરફાર જોવા મળે છે? તો તમે જોઈ શકશો કે વર્ષે બે વર્ષે વરસાદના કારણે, ભેજ પાણીના કારણે લોખંડનો દરવાજા ઉપર કાટ લાગ્યો હોય છે। આ કાટ લાગ્યો એ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે। શા માટે એવું થયું, કેવી રીતે આ કાટ લાગે છે? મિત્રો, તો આપણી રોજિંદા જીવનમાં આવી ઘણી બધી પ્રક્રિયાઓ હોય છે, આપણે એને એક એક જોતા જશું। અમુક ઘણી બધી એવી ઘટનાઓ છે આપણા પણ રોજિંદા જીવનમાં બનતી ઘટનાઓ આપણે જ નથી નિહાળી શકતા હોતા, ઘણી બધી એવી ઘટનાઓ છે જે આપણી સમક્ષ ઘટના ઘટે છે અને આપણને એનો ખ્યાલ હોતો નથી। મિત્રો, આપણે જ્યારે ખોરાક ખાઈએ છીએ, ખાવું છો કે નથી ખાતા બધા બાળકો? તો જ્યારે આપણે ભોજન ગ્રહણ કરીએ છીએ તો તમે જમ્યા પછી ખોરાકનું શું થાય છે? મિત્રો, આપણે જ્યારે ખોરાક મુખમાં જ્યારે ગ્રહણ કરીએ, એટલે મુખમાં આપણે ગયા લેક્ચરની અંદર પ્રકરણ 6 માં આપણે ચર્ચા કરી હતી, ખોરાકનું પાચનની શરૂઆત થાય મુખમાંથી। મિત્રો, ખાલી જઠરમાં ખોરાક પહોંચે અને પાચનની ક્રિયાની શરૂઆત થાય એવું નથી। જેવો આપણે ખોરાકનો કોળિયો મુખમાં મૂકીએ છીએ ત્યારથી આપણે ખોરાકની પાચનની શરૂઆત થાય છે। તો મિત્રો, આ બધી ક્રિયાઓ જઠરમાં જ્યારે થાય છે એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ છે। તો રોજિંદા જીવનની ટેક્સ્ટબુકમાં મિત્રો તમે જોઈ શકશો, નીચે દર્શાવેલ પરિસ્થિતિઓને ધ્યાનમાં લો આપણને એવું પૂછવામાં આવ્યું છે। હવે એમાં ઘણી બધી પરિસ્થિતિઓ આપેલી છે અને એવું કહ્યું છે કે આના વિશે તમે વિચારો કે શું થાય કે જ્યારે ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધને ખુલ્લું રાખવામાં આવે। મિત્રો, અત્યારે આ ઉનાળામાં તમે જોઈ શકો છો કે પરસેવે રેબઝેબ થઈ ગયેલો છું, પરસેવો વળે છે, ઉનાળાની ઋતુ છે ભાઈ। મિત્રો, આપણી દશા ઉનાળામાં જો આવી છે તો
આ ઉનાળાના તાપમાન તમે નોર્મલી 40° સેલ્સિયસની આજુબાજુ તો હોય જ છે. મિત્રો, આ 40° ટેમ્પરેચરે તમે જ્યારે તમારા પાત્રમાં દૂધ ખુલ્લા હવાની અંદર ઓરડાના તાપમાને, મતલબ આપણે જે ઓરડામાં બેઠા છીએ અત્યારે, આ નોર્મલ તાપમાને આપણે તમે ઉનાળાની ઋતુમાં દૂધનું પાત્ર ભરીને મૂકી દો અને 2 કલાકમાં મિત્રો તમે એને ચકાસશો, એને ચાખો, તમને સ્વાદમાં ફેર જણાશે. શું થયું મિત્રો? તો તમે જોઈ શકશો કે 2 કલાકની અંદર આ દૂધ ખાટું થઈ જાય છે. આવું શા માટે બન્યું? મિત્રો, અહીંયા રાસાયણિક પ્રક્રિયા થઈ. વાતાવરણના તાપમાને ઉનાળાની ઋતુમાં દૂધ ઝડપથી બગડી જાય છે, ખાટું થઈ જાય છે, મતલબ બગડી ગયું, આપણી ભાષામાં બગડી ગયું. તો મિત્રો, આવી ઘણી બધી આપણે ટેક્સ્ટબુકમાં પ્રક્રિયાઓ આપેલી છે, એક પછી એક આપણે જોતા જશું. લોખંડના તવા, તવા એટલે મોટા તપેલા, લોખંડના લગ્ન પ્રસંગમાં મોટા આપણે ભજીયા તરવા માટેના જે તવા વાપરવામાં આવે છે મિત્રો, તો એ તવા જે વાપરવામાં આવે છે મિત્રો, એ લોખંડના આયર્નના બનેલા છે. જ્યારે એ વપરાશમાં નથી હોતા ને મિત્રો, ત્યારે ક્યાંક કબાટમાં કે ક્યાંક અવાવરું જગ્યાએ એને મૂકી દેવામાં આવે છે. જ્યારે એને વપરાશ માટે આપણે બહાર કાઢીએ છીએ ત્યારે એની ઉપર કાટ ચડેલો હોય છે. લોખંડના તવા હે, એની ઉપર ભેજવાળા વાતાવરણમાં જ્યારે આપણે એને ખુલ્લા રાખીએ ત્યારે એની ઉપર કાટ લાગી જાય છે મિત્રો. દ્રાક્ષનું આથવણ થવું, દ્રાક્ષ આપણે ખાઈએ છીએ, દ્રાક્ષનું એક પ્રકારનું ફળ છે મિત્રો, પણ એને અમુક સમય સુધી પડી રાખવામાં આવે તો એ અમુક લાંબા સમય પછી બગડી જાય છે મિત્રો, એટલે ટૂંકમાં ખટાશ ધારણ કરે છે, એનું આથવણ થાય છે. મિત્રો, આલ્કોહોલ બનાવવામાં પણ દ્રાક્ષનો ઉપયોગ થાય છે. C2H5OH ઇથેનોલ, ઇથેનોલની અંદર મિત્રો દ્રાક્ષનો પણ ઉપયોગ કરવામાં આવે છે, પણ મિત્રો એ સારી કક્ષાની દ્રાક્ષનો ઉપયોગ નથી કરતા. જે દ્રાક્ષનું આથવણ થઈ જાય એવી દ્રાક્ષ, એટલે આપણી ભાષામાં કહીએ તો બગડી ગયેલી દ્રાક્ષનો ઉપયોગ કરવામાં આવે છે. ખોરાક રંધાય છે મિત્રો, તમે જોતા હશો ઘરે, મમ્મી અથવા બેન ક્યારેક આપણે ઘરે રસોઈ કરતા હોઈએ તો આપણે સ્વાભાવિક છે ઘરે આપણે જોતા હોઈએ કે રસોઈ કરી રહ્યા હોય ત્યારે, જ્યારે રસોઈ કરે છે મિત્રો તો એ રસોઈ જ્યારે થતી હોય ત્યારે પણ એ પાત્રની અંદર જ્યારે ખોરાક રંધાય છે તો ખોરાક રંધાવવો એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે મિત્રો. બીજું, આપણા શરીરમાં ખોરાકનું પાચન થાય એ પણ એક મિત્રો આ રાસાયણિક પ્રક્રિયાઓ છે. આપણે શ્વાસ લઈએ મિત્રો, આપણે શ્વાસ લઈએ એટલે ઓટુયુક્ત હવા શરીરમાં દાખલ થાય મિત્રો, અને એ હવા ફેફસામાં વાયુકોષ્ઠો સુધી પહોંચી અશુદ્ધ રુધિરને શુદ્ધ કરવાની ક્રિયા કરે છે, અને શુદ્ધ કર્યા પછી CO2-યુક્ત હવા શરીરમાંથી બહાર કાઢવાની ક્રિયા થાય છે. મિત્રો, આવી બધી જે પ્રક્રિયાઓ છે, આ બધી જ પ્રક્રિયાઓ થાય ત્યારે શું ઘટના ઘટે છે? તો આ બધી જ જે પ્રક્રિયાઓ આપણે ચર્ચા કરી, આ બધી પ્રક્રિયાઓ જ્યારે થાય છે ત્યારે દરેક પ્રક્રિયામાં મિત્રો શું થાય છે? રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે. તો મિત્રો, આ બધી આપણી રોજિંદા જીવનની પ્રવૃત્તિઓ છે. આ તમામ પરિસ્થિતિઓમાં પ્રારંભિક પદાર્થની પ્રકૃતિ, પ્રકૃતિ એટલે સ્વભાવ, આ સ્વભાવ છે એ દરેક પદાર્થનો અલગ અલગ હોય છે અને તેની ઓળખમાં કંઈક ને કંઈક પરિવર્તન આવે. મૂળ સ્વભાવમાં જ્યારે પરિવર્તન થાય મિત્રો ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ હશે, કારણ કે મૂળ પ્રકૃતિમાં જ્યારે ફેરફાર થાય મતલબ મૂળ જે સ્વભાવ છે બદલાય, બદલાવાનું કારણ હશે, કોઈ પણ કારણ હોઈ શકે, એ કારણ ઘટ્યા કારણની ઘટના અનુસાર જે બદલાવ આવે છે મિત્રો, એ બદલાવ આ જે ઘટના ઘટે છે એને જ
रासायणिक प्रक्रियाओं आपणे कहीए छीए। द्रव्यना कोईपण द्रव्य पदार्थ तो ये द्रव्यना भौतिक अने रासायणिक फेरफार विषय। भौतिक एटले बाह्य स्ट्रक्चर में थतो फेरफार, रासायणिक फेरफार एटले केमिकल युक्त जो फेरफार थाय, तो आवा जे फेरफार थाय कोईपण प्रकारना फेरफार ये आपणे अगाउ धोरण 9 नी अंदर पण चर्चा करी गया छे, धोरण 8 मां पण चर्चा करी ले चूका छे। ज्यारे रासायणिक फेरफार थाय छे मित्रों, त्यारे आपणे एवुं कही शकीए के ज्यारे रासायणिक फेरफार थयो कोईपण घटनानी अंदर, तो त्यां एवुं शुं घटना घटी, त्यां एवुं शुं बन्युं के रासायणिक फेरफार थयो, तो त्यां आपणे एम कही शकीए के त्यां रासायणिक प्रक्रिया थई हशे। तमे कदाच आश्चर्य पण थाय मित्रों कि आ खरेखर रासायणिक प्रक्रियानो अर्थ शुं छे, तो अहींया आ रासायणिक प्रक्रियानो जे अर्थ छे ए आपणे केवी रीते जाणी शकीए मित्रों? तो रासायणिक प्रक्रिया थई छे ए आपणने केम खबर पड़शे? तो मित्रों आ प्रश्नना उत्तर मेळवा माटे आपणे पछीना नेक्स्ट लेक्चरनी अंदर आपणे प्रवृत्तिथी शुरुआत करशुं। नमस्कार।